જયસી એર અમારા વાલુણા બાળકો કેમ છો બધાય ખૂબ મજા મજા કરીને અને મમ્મી પપ્પાને મદદ પણ કરાવી હશે અરે વાહ તો ચાલો આજે એક સરસ મજાની વાર્તા સાંભળીએ આ વાર્તાનું નામ છે ધરતીનો પોકાર આ વાર્તા લોક સંગ્રહમાંથી લીધી છે એક સરસ મજાનું સુંદરપુરા નામે ગામ હતું આ આ આ ગામ હરિયાળી અને ભરેલું હતું ગામમાં સંજય સંજય નામે એક છોકરો રહેતો હતો ખૂબ જ સંસ્કારી અને હોશિયાર હતો સવારે માતા પિતાને નમસ્કાર કરે અને ઘરના મંદિરે બેસી અને પ્રાર્થના કરે ગમે ત્યાં મિત્રો બનાવી લેવાનો તેનો સ્વભાવ હતો સંજય ગામના વૃક્ષો અને છોડને ખૂબ જ ધ્યાન રાખતો અને વ્હાલ કરતો ગામના પીપળો વડ ને ઉમરડો એના મિત્રો હતા સંજય ગામમાંથી શહેરમાં ભણવા ગયો ત્યારે આ વૃક્ષોને ભેટીને ખૂબ જ રડ્યો હતો શહેરમાં એ ભણતો હતો ત્યારે એની મમ્મી એને મળવા આવે ને ત્યારે ખૂબ જ વ્હાલ કરતી ફોનમાં વાત કરીએ પત્ર લખે ત્યારે એની માતાના ભાવમાં એ ભિંજાય જાતો માતાના સ્નેહની વાત એ બધાય મિત્રોને કરતો મેદાનમાં એ ફરતો હોય ને ત્યારે માતાને યાદ કરતો ને તેને યાદ આવતું કે મારી માતાને મારા વગર ગમતું નથી એમ આ ધરતી માતાને પણ એના વાલા સંતાનો વગર નઈ જ ગમતું હોય આ સૌની માતાનો પોકાર સાંભળવો જ જોઈએ બધા મિત્રોને તેણે કહ્યું જેમ આપણી માતાનું હૈયુ આપણને મળવા પોકાર કરતું હોય ને એમ ધરતી માતાનું હૈયુ પણ એના સંતાનો એવા વૃક્ષો માટે પોકાર કરતું હશે ને આપણે તેનો સાદ સાંભળવો જોઈએ હો બધા મિત્રો ત્યારે તૈયાર થયા બધાએ હોંકાર કીધો જવાબ આપ્યો કે હા સાચી વાત છે તારી વૃક્ષોના વાવેતર અને ઉછેરનો સંકલ્પ લીધો બધાએ અને મેદાનમાં ગરમાળો ગુલમહોર પીપળો વડ ઉમરડો જેવા વૃક્ષોનું સમૂહમાં વાવેતર થયું ને ધરતી માતા આ કામ જોઈને હરખાતી હોય ને એવું બધાને લાગ્યું વૃક્ષો મોટા થયા ને ગુલમહોર ને ગરમાળો લાલ અને પીળા રંગોથી ધરતી માતાને નમસ્કાર કરવા લાગ્યા ધરતી માતા તો પ્રસન્નતાથી હસતી હોય ને એવું સંજય દર વર્ષે વૃક્ષો ઉછેરવાનું આ મહાન કામ ચાલુ રાખવા બધા જ તૈયારી કરી કે આપણે દર વર્ષે તેનું જતન કરશું દરરોજ તેનું જતન કરશું અને દર વર્ષે એમાં વધારો કરશું આ સંતાનો ને વરસાદે ભીંજવી નાખ્યા ને મોરલાઓએ ટંકાથી સંજય અને તેના મિત્રોને સંગીતમય વાતાવરણ બનાવી દીધું અને ખાધું પીધું ને મજા કરી વાર્તા થઈ ગઈ પૂરી તો ચાલો બાળકો આજનું જોડકણું સાંભળીએ ઊંચી ડોકે કબૂતર ઘુ કરતું રંગ ભૂખરો કાળો ચાચમાં લાવે સાઠીકડા ને બાંધે એનો માળો તો બાળકો ફરી મળીશું નવી વાર્તા સાથે ત્યાં સુધી આવજો બધા બાળકો પુન મિલામો